ગુડ મોર્નિંગ ડૉક્ટર્સ. સો આપણે આગળ કન્ટિન્યુ કરીએ ડાયજેસ્ટિવ સિસ્ટમની અંદર લાસ્ટ ચેપ્ટર ડાયજેશન, એબ્ઝોર્પ્શન, મેટાબોલિઝમ ઓફ લિપિડ. બુક કે સેમ્બ્યુલિંગમ, ચેપ્ટર નંબર 47. Yes. Lipids in diet. Lipids basically fat. So lipids are mostly consumed in the form of neutral fats, which are also known as triglycerides. Triglycerides are made up of glycerol nucleus and free fatty acids. શેના બનેલા હોય છે ટ્રાયગ્લિસરાઇડ? સો ટ્રાયગ્લિસરાઇડ આર મેડ અપ ઓફ glycerol nucleus and free fatty acids. Triglycerides form the major constituent in foods of animal origin and much less in the food of plant origin. બહુ જ ઓછા ફૂડ એવા હોય છે કે જે પ્લાન્ટ ઓરિજિનમાંથી આવતા હોય ને જેની અંદર ફેટ કન્ટેન્ટ વધારે પ્રમાણમાં હોય. જેમ કે કોઈ પણ વેજીટેબલ્સની અંદર જોઈ લો તો એની અંદર ફેટ કન્ટેન્ટ બહુ જ નોમિનલ અમાઉન્ટની અંદર હશે. ઇવન ફ્રૂટ્સની અંદર પણ ફેટ કન્ટેન્ટ નથી હોતું, બરાબર. વેજીટેબલ્સની અંદરમાંથી તમને પ્રોટીન ને કાર્બોહાઈડ્રેટ આરામથી મળી શકે છે, પણ ફેટ એની અંદર હોતી નથી. સો આની અંદર શું કહે છે કે ટ્રાયગ્લિસરાઇડ ફોર્મ મેજર કન્સ્ટિટ્યુન્ટ ઇન ધ ફૂડ. યસ, triglycerides form the major constituent in food of animal origin and much less in the food of plant origin. એમાં પણ જો સૌથી સારા પ્રમાણમાં ફેટ અવેલેબલ હોય તો તે કમ્સ ફ્રોમ ધ ફિશ, બરાબર. યસ, અપાર્ટ ફ્રોમ triglyceride, usual diet also contains small quantities of cholesterol and cholesterol esters. Dietary fat are classified into two types, saturated fat અને unsaturated fat. બીજું આપણે જો એનિમલ અરાઇવલમાંથી જોઈએ ને તો એમાં જે ડિરાઇવ ફ્રોમ એનિમલ દેટ ઇઝ ડેરી પ્રોડક્ટની અંદર પણ ફેટ આપણને જોવા મળતી હોય. દૂધ લો કે દહીં લો કે માખણ લો કે ઘી, કોઈ પણ વસ્તુ, બટર, પનીર, એ બધી જ વસ્તુની અંદર ફેટ જોવા મળી છે. સો બે ભાગમાં એને વેચવામાં આવે છે, સેચ્યુરેટેડ ફેટ અને અનસેચ્યુરેટેડ ફેટ. આને ફર્ધર ડિવાઈડ પણ કરવામાં આવે છે, પોલીસેચ્યુરેટેડ, મોનો અનસેચ્યુરેટેડ, એ બધી અલગ અલગ રીતે ડિવાઈડ કરવામાં આવે છે. મેઇન બે પાર્ટ છે, સેચ્યુરેટેડ ફેટ અને અનસેચ્યુરેટેડ ફેટ. સો સેચ્યુરેટેડ ફેટ આર ધ ફેટ વિચ કન્ટેન ટ્રાયગ્લિસરાઇડ formed from only saturated fatty acids. એટલે સેચ્યુરેટેડ ફેટ એવી ફેટ છે કે જેની અંદર જે ટ્રાયગ્લિસરાઇડ રહેલા છે એ માત્ર ને માત્ર સેચ્યુરેટેડ ફેટી એસિડ્સમાંથી જ બનેલા છે. એટલે અગેઇન, સેચ્યુરેટેડ ફેટ આર ધ ફેટ વિચ કન્ટેન ટ્રાયગ્લિસરાઇડ ફોર્મ્ડ ફ્રોમ only saturated fatty acid. The fatty acids having a maximum amount of hydrogen ion without any double bond between the carbon atom are called the saturated fatty acid. Saturated fatty acid કોને કહે છે? તો fatty acid having a maximum amount of hydrogen ion, કે જેમાં મેક્સિમમ અમાઉન્ટ હાઇડ્રોજન હોય છે વિધાઉટ એની ડબલ બોન્ડ્સ બિટવીન ધ કાર્બન એટમ આર કોલ્ડ ધ સેચ્યુરેટેડ ફેટી એસિડ્સ. એનું સ્ટ્રક્ચર, મોલેક્યુલર સ્ટ્રક્ચર આપણે જોઈ લઈએ. સેચ્યુરેટેડ ફેટી એસિડ, સેચ્યુરેટેડ ફેટી એસિડ્સ. સી અહીંયા ઓકે, આ ક્લિયર વસ્તુ બતાવેલી જ છે કે અહીંયા જે ડબલ બોન્ડ હોય છે અને સેચ્યુરેટેડ ફેટી એસિડ્સની અંદર ક્યાંય પણ તમને ડબલ બોન્ડ જોવા મળશે નહીં, બરાબર. મેક્સિમમ અમાઉન્ટ ઓફ હાઇડ્રોજન હોય છે અને ડબલ બોન્ડ કશે જોવા મળતો નથી. અનસેચ્યુરેટેડ ફેટમાં આવી રીતે ડબલ બોન્ડ રહેલો હોય છે. So the fatty acid having a maximum amount of hydrogen ion without any double bond between carbon atom are called saturated fatty acids. Unsaturated ની અંદર શું આવે? તો fat containing unsaturated fatty acids are known as unsaturated fats. Unsaturated fatty acids are fatty acids. સી આમાં છે ને કન્ફ્યુઝ ના થતા કે શું એકનું એક વસ્તુ બોલે છે, અનસેચ્યુરેટેડ ફેટી એસિડ ને અનસેચ્યુરેટેડ ફેટ.
અનસેચ્યુરેટેડ ફેટ છે ને એ કોમન નામ ગણી લો, મોટું નામ, બરાબર, એક કોમન જનરલ નામ આપી દીધું છે. એ જનરલ નામના બે પાર્ટ પાડ્યા, સેચ્યુરેટેડ ફેટ અને અનસેચ્યુરેટેડ ફેટ. એના પણ જો ભાગલા પાડીએ ને એની અંદર પણ જો જોવા જઈએ તો દેટ કમ્સ ધ ફેટી એસિડ. તો જેની અંદર અનસેચ્યુરેટેડ ફેટી એસિડ હોય એવી ફેટને કીધું અનસેચ્યુરેટેડ ફેટ, અને જેની અંદર સેચ્યુરેટેડ ફેટી એસિડ હોય એને કીધું સેચ્યુરેટેડ ફેટ. એટલે ફેટી એસિડ એનું નીચેનો એકમ છે, ઓકે, એ રીતે ગણજો. સો યસ, ફેટ contains unsaturated fatty acids are known as unsaturated fats. Unsaturated fatty acid એટલે નીચેના એકમની વાત કરી, એવા ફેટી એસિડ છે કે જે બનેલા હોય છે ડિહાઇડ્રોજિનેશન ઓફ સેચ્યુરેટેડ ફેટી એસિડ. ડિહાઇડ્રોજિનેશન એટલે હાઇડ્રોજન કાઢી નાખવાની પ્રક્રિયા, એટલે કે હાઇડ્રોજન રિમૂવ કરવાની પ્રક્રિયાની વાત છે. સો અનસેચ્યુરેટેડ ફેટી એસિડ્સ આર ફેટી એસિડ ફોર્મ્ડ બાય, એવી રીતે બનવામાં આવે છે જ્યારે આપણે સેચ્યુરેટેડ ફેટી એસિડ્સની અંદરથી હાઇડ્રોજન કાઢી નાખીએ તો અનસેચ્યુરેટેડ ફેટી એસિડ બનતા હોય છે, પણ ડબલ બોન્ડ હોવો જોઈએ, બરાબર. અનસેચ્યુરેટેડ ફેટ્સ આર ક્લાસિફાઈ ઇન્ટુ 3 ટાઈપ્સ: મોનો અનસેચ્યુરેટેડ ફેટ્સ, પોલી અનસેચ્યુરેટેડ ફેટ અને ટ્રાન્સ ફેટ, બરાબર. 3 પાર્ટ બીજા પડ્યા: મોનો અનસેચ્યુરેટેડ ફેટ, પોલી અનસેચ્યુરેટેડ ફેટ અને ટ્રાન્સ ફેટ. સો હવે આવે છે વાત મોનો અનસેચ્યુરેટેડ ફેટની. મોનો એટલે એક, પોલી એટલે એક કરતાં વધારે, અને ટ્રાન્સમાં શું છે આપણે આગળ જોઈએ છે. સો unsaturated fat which contain one double bond between the carbon atom are called the monounsaturated fat. બે કાર્બન વચ્ચે એક જ વાર ડબલ બોન્ડ જોવા મળે તો એને મોનો અનસેચ્યુરેટેડ ફેટ્સ કહેવાય. પોલી અનસેચ્યુરેટેડમાં શું છે તો અનસેચ્યુરેટેડ ફેટ વિથ મોર દેન વન ડબલ બોન્ડ between the carbon atom are called the polyunsaturated fat. ડબલ બોન્ડ તો છે જ, પણ જો એક જ ડબલ બોન્ડ હોય તો એને કહેવાય મોનો અનસેચ્યુરેટેડ, અને એક કરતાં વધારે હોય તો તેને કહેવાશે પોલી અનસેચ્યુરેટેડ ફેટ. એક કરતાં શું વધારે? ડબલ બોન્ડની વાત છે, ઓકે. બે કાર્બન એટમ વચ્ચે એક કરતાં વધારે ડબલ બોન્ડ જોવા મળે, બરાબર. unsaturated fatty acid. જો એક આ રહ્યો અહીંયા દેખાય શરૂઆતમાં જ, આજે સર્કલ કરવાનો ટ્રાય કરું છું. એક બોન્ડ એ રહ્યો ડબલ બોન્ડ, બીજો આ ડબલ બોન્ડ રહ્યો, ત્રીજો આ ડબલ બોન્ડ રહ્યો, ચોથો નથી, બરાબર. એટલે જો એક કરતાં વધારે આવા ડબલ બોન્ડ રહેલા હોય તો એને કહેવાય પોલી, એક કરતાં વધારે અનસેચ્યુરેટેડ ફેટ. અને જો આવો ડબલ બોન્ડ એક જ જોવા મળે આખા સ્ટ્રક્ચરની અંદર તો એને કહેવાશે મોનો અનસેચ્યુરેટેડ ફેટ, બરાબર. સો unsaturated fat with more than one double bond between the carbon atoms are called the polyunsaturated fat. Polyunsaturated fats belong to the family of essential fatty acids. Fatty acids required in diet કે જે આપણે બનાવી નથી શકતા, એટલે આપણે બહારથી લેવા પડે. જેમ ઇસેન્શિયલ એમિનો એસિડ્સ હોય છે એવી જ રીતે ઇસેન્શિયલ ફેટી એસિડ છે. યસ, તો હવે આવે છે પોલી અનસેચ્યુરેટેડ ફેટ્સ આર ઓફ 2 ટાઈપ. એના પણ પાછા બીજા 2 ટાઈપ છે, omega-3 એન્ડ omega-6. તમે છે ને આ બધી એડવર્ટાઇઝની અંદર આ વસ્તુ બહુ જ જોશો. સપ્લિમેન્ટ્સની અંદર પણ omega-3, omega-6, પછી ઘણા શેમ્પૂ અને ઓઇલની એડની અંદર પણ જોતા હશો કે એડેડ વિથ omega-3 and omega-6 વિચ ઇઝ બેટર ફોર યોર સ્કિન ને બેટર ફોર યોર હેર, બરાબર. એટલે આ ઇસેન્શિયલ ફેટી એસિડ્સની અંદર આવતા હોય છે. જો નોન વેજીટેરિયન સોર્સની અંદરથી વાત કરીએ તો આ ફિશની અંદરથી બહુ જ સારા પ્રમાણમાં મળે છે, ફિશ, ટૂના ને બધાની અંદરથી. અને જો વેજીટેરિયન સોર્સની અંદરથી વાત કરીએ તો આલમંડ, વોલનટ, ફ્લેક્સીડ,
એટલે બદામ, અખરોટ અને અળસી, જેવું આપણે મુખવાસમાં ખાતા હોઈએ છીએ અળસી, આ બધાની અંદરથી omega-3 અને omega-6 બહુ જ સારા પ્રમાણમાં તમને મળી શકે. સો યસ, omega-3 fats or omega-3 fatty acids have a double bond in third space from the end of carbon chain. ત્રીજી સ્પેસની અંદર ચલો ને આપણે જોઈ જ લઈએ. omega-3 fatty acid અચ્છા યસ. જો તો આની અંદર આપણને શું કહે છે કે ત્રીજા સ્પેસ કાર્બન જે બાજુ એન્ડ હોય એ બાજુથી ત્રીજા સ્પેસ ઉપર કાર્બનનો ડબલ બોન્ડ રહેલો હોય છે. તો જો નીચેનામાં ટ્રાય કરીએ તો આ એનો ફર્સ્ટ 1, ઉપરવાળો 2 અને આ ત્રીજી સ્પેસ, બરાબર. પછી અહીંયા આવે છે આ 1, 2 અને આ ત્રીજી સ્પેસ, 1, 2 અને ત્રીજી સ્પેસ. તો દર ત્રીજા સ્પેસે આમાં ડબલ બોન્ડ રહેલો છે. તો અને એ જ રીતે જો આ 6માં જોવા જઈએ તો 1, 2, 3, 4, 5 અને 6, છઠ્ઠાએ આપણને આવી રીતે ડબલ બોન્ડ જોવા મળે છે. તો સેમ વસ્તુ અહીંયા આપણને કયા જોવા મળે છે? ત્રીજાએ જોવા મળે છે. સો એટલા માટે આ રીતનો ફરક છે કે fat or omega-3 fatty acids having double bond in the third space from the end of carbon chain, એટલા માટે એને કહેવાય છે omega-3. અને omega-6 fat are the omega-6 fatty acids having a double bond in the sixth space from the end of carbon chain. છઠ્ઠા સ્પેસે એમાં કાર્બનની ડબલ ચેઇન બનતી હોય. ઓકે, એની ફિગર જોઈ જ લઈએ. જો અહીંયા 6નો સ્પેસ બતાવેલો છે. આ 1, 2, 3, 4, 5 અને આ છઠ્ઠાએ ડબલ બોન્ડ થાય છે. ઓકે, છઠ્ઠા સુધી કોઈ પણ એકે ડબલ બોન્ડ જોવા મળે નહીં, જ્યારે પેલામાં ત્રીજી સ્પેસે ડબલ બોન્ડ આવી જતો હોય. સો યસ, both omega-3 and omega-6 fatty acids are beneficial to body. However, consuming too much of omega-6 fatty acid result in hazard than benefit. વધારે પડતું તો કંઈ પણ, અતિશયોક્તિ વર્જેતી, સંસ્કૃતનો શ્લોક છે. વધારે પડતું કશું પણ હાનિકારક હોઈ શકે. સો ધ ડાયટ કન્ટેનિંગ a 3:1 ratio of omega-6 to omega-3 fatty acids is often recommended by the expert. બરાબર, એટલે ત્રીજા ભાગ જેટલો આપણે જેટલું omega-3 લેતા હોઈએ એનો ત્રીજો ભાગ જેટલો omega-6 લેવાની વાત આવે છે. ઓકે, સો નેક્સ્ટ ઇઝ અ trans fat. Trans fat or trans fatty acids are unsaturated fatty acids with molecule containing a trans, એટલે કે across અથવા તો opposite side double bond between the carbon atom. ચલો આનું બી સ્ટ્રક્ચર જોઈ લઈએ. trans fatty acid, ક્રોસમાં એટલે આવી રીતે ટર્ન લઈ જાય છે, વળી જાય છે. આમાં શું કીધું છે? ટ્રાન્સ એટલે કે અક્રોસ, બીજી બાજુ અથવા તો ઓપોઝિટ સાઈડ. યસ, આ રહ્યું. ઓકે, ધીસ ઇઝ ટ્રાન્સ, બીજી બાજુ જતું રહે છે, અક્રોસ જતું રહે છે અથવા તો ઓપોઝિટ સાઈડ જતું રહે છે. એટલા માટે ટ્રાન્સ
fat or trans fatty acids are unsaturated fatty acids with the molecule containing trans એટલે કે across અથવા તો opposite side double bond between the carbon atom. Source and functions of different type of dietary fat are listed in table number 47.1. We will see afterwards. Okay, ચલો જોઈ લઈએ. Yes, the source and function of dietary fat. ફર્સ્ટ સેચ્યુરેટેડ ફેટ તો મોસ્ટલી આ ડેરી પ્રોડક્ટમાંથી આપણને મળતું હોય છે. તો એની અંદર આવે છે ફૂલ ફેટ મિલ્ક, ચીઝ, ક્રીમ, બટર, કોમર્શિયલ બેક્ડ બિસ્કિટ એન્ડ પેસ્ટ્રીઝ, ડીપ ફ્રાય ફાસ્ટ ફૂડ, કોકોનટ ઓઇલ એન્ડ પામ ઓઇલ, ફેટી મીટ. આટલામાંથી મોસ્ટલી એનિમલ પ્રોડક્ટ, બાકી તળેલા ફૂડમાંથી આપણને મળી શકે છે. એનું ફંક્શન શું છે? તો ઇન્ક્રીઝિસ બ્લડ કોલેસ્ટ્રોલ એન્ડ ધેર બાય ઇન્ક્રીઝ ધ રિસ્ક ઓફ એથેરોસ્ક્લેરોસિસ એન્ડ કોરોનરી હાર્ટ ડિઝીઝીસ. બરાબર, કોલેસ્ટ્રોલ ઇન્ક્રીઝ કરે છે અને એના લીધે એથેરોસ્ક્લેરોસિસના ચાન્સીસ પણ વધે અને કોરોનરી હાર્ટ ડિઝીઝના પણ ચાન્સીસ વધી શકે છે. નેક્સ્ટ ઇઝ હવે અનસેચ્યુરેટેડની વાત. અનસેચ્યુરેટેડના 3 ટાઈપ હતા: મોનો અનસેચ્યુરેટેડ, પોલી અનસેચ્યુરેટેડ અને ટ્રાન્સ ફેટ. સો મોનો અનસેચ્યુરેટેડ ફેટ કે જેની અંદર આવે ઓઇલ, કયા કયા? કોનોલા, ઓલિવ અને પીનટ ઓઇલ. નટ્સની અંદર આવશે કેશ્યુ, આલમંડ, હેઝલનટ અને પીનટ્સ અને માર્ગરીન. માર્ગરીન એ પેલા બટર જેવું જ આવતું હોય છે. આઈ થિંક પેલું નેચરલ ઓર સમથિંગ કોઈક બ્રાન્ડ છે જેનું માર્ગરીન આવે છે, યલો કલરના ડબ્બામાં હોય અને એની અંદર પેલો સંજીવ કપૂરનો ફોટો હોય છે. બરાબર, અને એ સસ્તું આવે કમ્પેરેટિવલી બટરને. અને બટરની જોડે જોડે કમ્પેરમાં ઘણા બધા માર્જરીન પણ કહેતા હોય છે અને માર્ગરીન આપણે જે રીતે ગુજરાતીઓ બોલે એ પ્રમાણે. સો એ એવી રીતે યુઝ કરતા હોય છે. અને એની ઉપર તમે જોશો ને નેચરલ કે શું હતું હું ભૂલી ગયો, 1 સેકન્ડ આપણે જોઈ જ લઈએ. ચાલો, સંજીવ કપૂર માર્જરીન. યસ, ન્યુટ્રીલાઇટનું આવે છે આવું. બરાબર, જો આની અંદર લખ્યું છે ને omega-3. બરાબર, આમાં લખ્યું છે હેલ્ધીયર ચોઇસ બીકોઝ ઓફ omega-3. ને શું લખ્યું છે? લો કેલરી, લો કોલેસ્ટ્રોલ. ના દે, ઠીક છે, આ બધું કહેવાની વાતો છે, બાકી કમ્પેરેટિવલી કશું હેલ્ધી હોતું નથી. માર્જરીન ઉપરથી બટર કરતાં વધારે હાર્મફુલ છે, એટલે એને બટર ખાવું સારું, માર્જરીન ના ખવાય. ઓકે, સો મેં મોનો અનસેચ્યુરેટેડ ફેટ્સ કે જેની અંદર ઓઇલ કે જેમાં કોનોલા, ઓલિવ ઓઇલ, પીનટ ઓઇલમાંથી એ મળતું હોય છે. નટ્સની અંદર કેશ્યુ, આલમંડ, હેઝલનટ અને પીનટ્સ અને માર્ગરીન. હવે એનું કામ શું? ડિક્રીઝિસ ધ બ્લડ કોલેસ્ટ્રોલ એન્ડ ધેર બાય ડિક્રીઝિસ ધ રિસ્ક ઓફ કોરોનરી હાર્ટ ડિઝીઝીસ. આની અંદર માર્ગરીનના પછી પાછળથી ઘણા બધા રિસર્ચ થયેલા છે. આ બુક પહેલાં લખાયેલી હોય, બહુ પહેલાં, એટલે કન્ટિન્યુઅસ આવું લખેલું ચાલ્યું આવતું હોય, પણ આપણું જે એકચ્યુઅલ આ જે ઇન્ડસ્ટ્રીયલ માર્ગરીન જે પણ બને છે દેટ ઇઝ નોટ હેલ્ધી ફોર અવર હેલ્થ. એટલે આની અંદર ભલે આ વસ્તુ લખી હોય મોનો અનસેચ્યુરેટેડ ફેટ એકચ્યુઅલમાં હેલ્ધી છે, બટ સ્ટીલ એ કયા સોર્સમાંથી આવે છે એનું ઉપર બહુ જ એનો ડિપેન્ડ રહેતો હોય છે. ઓકે, સો માર્જરીન તો એની ફાઇનલ પ્રોડક્ટ છે, પણ એ બને છે શેમાંથી એ વસ્તુ જોવાની વાત આવે છે. ઓકે, સો ઓલિવ ઓઇલ, કોનોલા ઓઇલ, પીનટ ઓઇલ, આ બધી વસ્તુ હેલ્ધી છે, એ લઈ શકો. નટ્સ હેલ્ધી છે, લઈ શકો. સો નાવ કમ્સ ધ પોલી અનસેચ્યુરેટેડ ફેટ. શેમાંથી આવે? ફ્રૂટ્સ એન્ડ વેજીટેબલ્સ. વેજીટેબલ્સ ઓઇલ જેમ કે સનફ્લાવર, શું છે? સેફ્લોવર. ઓકે, સેફ્લોવર મેં ફર્સ્ટ ટાઈમ સાંભળ્યું. શું હોય છે જોઈ લઈએ. વેઇટ, ઓકે, સનફ્લાવર જેવું જ છે. સેફ્લોવર, ઓકે, is a highly branched herbaceous like annual plant. It is commercially cultivated for the vegetable oil extraction from the seeds used by the early Spanish. Okay, આપણા ઇન શોર્ટ ઇન્ડિયામાં બહુ યુઝ થતું લાગતું છે નહીં, અથવા થતું હશે તો મને ખબર નથી. યસ, ઓકે, સો યસ, કોર્ન ઓર સોય ઓઇલ્સ. બરાબર, વેજીટેબલ ઓઇલ્સમાંથી આટલી જગ્યાએથી મળી શકે છે. એના સિવાય નટ્સ, તેમાં વોલનટમાંથી હાઈએસ્ટ મળે. ફ્લેક્સ સીડ્સ,
એટલે કે અળસી આપણે જે વાત કરી હતી એ. પોલીઅનસેચ્યુરેટેડ માર્જરીન એ તો ભૂલી જ જજો, માર્જરીન ના જ ખવાય. લીન મીટ, ફિશ અને સી ફૂડ એગ્સની અંદરથી પણ મળે. એનું કામ શું? ડિક્રીઝિસ ધ બ્લડ કોલેસ્ટ્રોલ એન્ડ ટ્રાઇગ્લિસરાઇડ એન્ડ ધેર બાય રિડ્યુસીસ ધ બ્લડ પ્રેશર. રિસ્ક ઓફ કોરોનરી હાર્ટ ડિઝીઝ, રિસ્ક ઓફ ઓબેસિટી, આ બધું ઘટાડે છે, ડિક્રીઝ કરે છે, ઓછું કરે છે. એટલે સી ફેટ સારી છે શરીર માટે, પણ કઈ ફેટ ખાઓ છો એની ઉપર ડિપેન્ડ છે. સો કયા સોર્સમાંથી આવતી ફેટ ખાઓ છો એની ઉપર ડિપેન્ડ છે. બાકી સેચ્યુરેટેડ ફેટ પણ ખરાબ છે, ભલે એ કોલેસ્ટ્રોલ ઇન્ક્રીઝ કરે છે, પણ હવે તો એવું માનવામાં આવે છે કે એકચ્યુઅલમાં કોરોનરી હાર્ટ ડિઝીઝ થવા પાછળનું કારણ તમારું કોલેસ્ટ્રોલ નથી. ઘણા બધા થોરોસિક સર્જન્સ અને કાર્ડિયોલોજિસ્ટ હવે જો હાર્ટને પ્રોબ્લેમ થઈ હોય ને તો કોલેસ્ટ્રોલ ઘટાડવાની મેડિસિન નથી આપતા, કારણ કે એ કોલેસ્ટ્રોલનો પ્લેક જમા થતો હોય છે ને, એ તો તમારો ડિફેન્સ મિકેનિઝમ તરીકે જમા થતો હોય છે. એટલે પ્રોબ્લેમ કોલેસ્ટ્રોલની નથી, પ્રોબ્લેમ તમારી આર્ટરી ડેમેજ થતી હોય છે એની પ્રોબ્લેમ છે. એ ડેમેજને પૂરું પાડવા માટે ત્યાં આગળ કોલેસ્ટ્રોલ જમા થાય છે, કે જે એકચ્યુઅલમાં તો આપણું ડિફેન્સ મિકેનિઝમ છે, કે આર્ટરીને બચાવે છે, સાચવે છે, એને રૂજ લાવવામાં મદદ કરે છે. એટલે એનો મતલબ એવું નહીં કે કોલેસ્ટ્રોલ ખરાબ છે એમ. કોલેસ્ટ્રોલ જરૂરી છે ઘણી બધી રીતે આપણા હેલ્થ માટે. એટલે યસ, તો પોલીઅનસેચ્યુરેટેડ ફેટની વાત કરતા હતા, તો ડિક્રીઝિસ ધ બ્લડ કોલેસ્ટ્રોલ એન્ડ ટ્રાઇગ્લિસરાઇડ એન્ડ ધેર બાય રિડ્યુસીસ ધ બ્લડ પ્રેશર. રિસ્ક ઓફ કોરોનરી હાર્ટ ડિઝીઝ પણ ડિક્રીઝ કરે, ઓબેસિટી પણ ડિક્રીઝ કરવામાં હેલ્પ કરે, પ્લેટલેટ એગ્રેગેશન એન્ડ પ્રિવેન્ટ્સ ધ એક્સેસ બ્લડ ક્લોટિંગ. વધારે પડતું ના થવા દે, પ્લેટલેટ એગ્રેગેશન અને પ્રિવેન્ટ ધ એક્સેસ બ્લડ ક્લોટિંગ. ઇન્ફ્લામેશન થ્રુ આઉટ ધ બોડી પણ ડિક્રીઝ કરે છે. અને વધારે શું? તો ઇન્ક્રીઝ ધ ડિઝીઝ કાઉન્ટરિંગ એક્શન ઇન ધ બોડી. ડિઝીઝ સામે લડવાની શક્તિ, એક્શન વધારે છે. એટલે પોલીઅનસેચ્યુરેટેડ ફેટ બહુ જ સારી. ટ્રાન્સ ફેટની વાત આવે છે તો મિલ્ક, ચીઝ એન્ડ ટેબલ માર્જરીન, લેમ્બ અને બીફ આટલામાંથી મળે છે. તો એ શું કરે? increases the low density lipoprotein and thereby increases the risk of atherosclerosis અને coronary heart disease. સી આપણે જ્યારે પેલો લિપિડનો ટેસ્ટ કરાવડાવીએ ને, લિપિડ પ્રોફાઇલ કે એની અંદર, તેમાં મોસ્ટલી આપણને શું શું જોવા મળે? ટ્રાઇગ્લિસરાઇડ આવે, ટોટલ કોલેસ્ટ્રોલ આવે, પછી લો ડેન્સિટી લિપોપ્રોટીન LDL આવે, પછી હાઈ ડેન્સિટી લિપોપ્રોટીન આવે, પછી VLDL આવે, એટલે વેરી લો ડેન્સિટી લિપોપ્રોટીન આવે. પછી એનો રેશિયો લો ડેન્સિટી લિપોપ્રોટીન ને રેશિયો જેમ LDL જેમ LDL એવી રીતે રેશિયો આવતો હોય. આટલી અમુક બેઝિક વસ્તુ આવતી હોય છે. તો અહીંયા શું વાત કરે છે? આપણે એવું કહેવાય કે જો બેડ કોલેસ્ટ્રોલ ને ગુડ કોલેસ્ટ્રોલ, તો HDLને છે ને ગુડ કોલેસ્ટ્રોલ કહેવાય અને LDLને બેડ કોલેસ્ટ્રોલ કહેવાય. આ જનરલ ટર્મ આપણે માની લીધી છે, બરાબર? તો ટ્રાન્સ ફેટ એ LDL ઇન્ક્રીઝ કરે છે, એટલે કે બેડ કોલેસ્ટ્રોલ વધારે છે. તેનો મતલબ એ હાર્ટ ડિઝીઝ કરવામાં વધારે યોગદાન આપે છે, બરાબર? સો બહુ જ એકચ્યુઅલમાં તમે જ્યારે ફ્યુચરમાં આગળ જશો, અથવા તો ઇવન અત્યારે પણ તમારા ફૂડ ચોઇસીસની અંદર કઈ ફેટ ખાવી, કઈ ના ખાવી, એ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. બેઝિકલી ફૂડ ચોઇસીસની વાત આવે ને તો નેચરમાંથી જે મળતું વસ્તુ ડાયરેક્ટલી મળતી હોય પ્રોસેસ કર્યા વગરની, એ બધી જ વસ્તુ સારી છે. એટલે એ બધી વસ્તુ લઈ શકાય. એક બહુ જ સરસ ડાયટ છે, ડૉક્ટર માર્ક હાયમેન કરીને એક ડૉક્ટર છે, ડૉક્ટર માર્ક હાયમેન. એમનું એક બહુ જ સરસ સેન્ટેન્સ છે, હું ઓલવેઝ બધાને સજેસ્ટ કરતો હોઉં કે ફૂડ ચોઇસીસની જ્યારે વાત આવે ને તો એક વસ્તુ યાદ રાખવાનું કે ઇફ ગોડ મેડ ઇટ દેન ઇટ ઇટ એન્ડ ઇફ મેન મેડ ઇટ દેન લીવ ઇટ. જો ભગવાને બનાવ્યું છે, જો કુદરતે બનાવ્યું છે તો ખાઓ, અને જો માણસે બનાવેલું છે તો એને છોડી દો, બરાબર? તો આ ફૂડ ચોઇસીસ એકદમ ઇઝી થઈ જાય, કારણ કે નેચરે બનાવેલી કોઈ પણ વસ્તુ આપણા માટે મોસ્ટલી ખરાબ હોતી નથી. ફૂડ ચોઇસીસમાં એ રીતે ઇઝીલી થઈ શકાય. ઓકે, સો ફેટના ટાઈપ, લિપિડના ટાઈપ આપણે કમ્પ્લીટ કર્યા. હવે એનું ડાયજેશન જોઈએ છે. સો યસ, ડાયજેશન ઓફ લિપિડ. લિપિડ્સ આર ડાયજેસ્ટેડ બાય લાઇપોલિટિક એન્ઝાઇમ. ઓબ્વિયસલી લિપિડને બ્રેકડાઉન કરવાવાળા એન્ઝાઇમ, દેટ ઇઝ લિપોલિટિક એન્ઝાઇમ, લાઇપોલિટિક, કોકલિપોલિટિક, વોટેવર. તો માઉથની અંદર સલાઇવા કન્ટેઇન લિંગ્યુઅલ લાઇપેઝ. પ્રોટીન ડાયજેસ્ટ નથી થતું, બાકી ફેટ અને કાર્બોહાઈડ્રેટ થાય છે સલાઇવા મીન્સ માઉથની અંદર. સો saliva contain lingual lipase. This enzyme is secreted by lingual glands of mouth and swallow along with the saliva.
સો ધ લિપિડ ડાયજેશન ડઝ નોટ કમેન્સીસ ઇન ધ માઉથ. નથી થતું, બરાબર. This enzyme is secreted by the lingual gland of mouth and swallow along with the saliva. સલાઇવાની જોડે જોડે જાય છે. So the lipid digestion does not commences in the mouth. In stomachની વાત આવી હવે. So gastric lipase or tributaries is lipolytic enzyme present in the gastric juice. બે રહેલા છે gastric lipase અને tributaries. એ lipolytic enzyme તરીકે gastric juiceની અંદર રહેલા છે. ઇન્ટેસ્ટાઇનની વાત કરીએ. So almost all the lipids are digested in small intestine because of the availability of bile salt, pancreatic lipolytic enzyme and intestinal lipase. ફેટનું ડાયજેશન ઇન્ટેસ્ટાઇનની અંદર જ મેક્સિમમ થતું જોવા મળે છે. એનું કારણ શું? તો સ્મોલ ઇન્ટેસ્ટાઇનની અંદર શું અવેલેબલ છે? એક તો બાઇલ સોલ્ટ, પેન્ક્રિયાટિક લિપોલાઇટિક એન્ઝાઇમ અને ઇન્ટેસ્ટિનલ લાઇપેઝ. કઈ રીતે? દરેકના અલગ અલગ આપણે રોલ જોઈએ. તો ફર્સ્ટ બાઇલ સોલ્ટ, જે આપણે ઉપર ભણી જ ગયા છે. બાઇલ સોલ્ટ પ્લેઝ એન ઇમ્પોર્ટન્ટ રોલ ઇન ડાયજેશન ઓફ લિપિડ. ચેપ્ટર 40 યર્સ ઓફકોર્સ જોઈ ગયા હતા, ડિટેલમાં જોયું હતું એ વસ્તુ. તો હવે આવે છે પેન્ક્રિયાટિક જ્યુસની વાત. સો લિપોલાઇટિક એન્ઝાઇમ ઇન પેન્ક્રિયાટિક જ્યુસ. Pancreatic lipase is the most important enzyme for the digestion of fat. Other lipolytic enzyme of pancreatic juice are cholesterol ester hydrolase, phospholipase A અને phospholipase B. આ પણ આગળ આવી ગયું છે. Lipolytic enzyme in succus entericus. તો intestinal lipase is the only lipolytic enzyme present in the succus entericus. ફાઇનલ પ્રોડક્ટ ઓફ ધ ફેટ ડાયજેશન. જેમ પ્રોટીનનું ફાઇનલ પ્રોડક્ટ એમિનો એસિડ છે, કાર્બોહાઈડ્રેટનું ફાઇનલ પ્રોડક્ટ ગ્લુકોઝ છે, તેવી જ રીતે આનું કયું હશે? તો ફેટી એસિડ્સ, કોલેસ્ટ્રોલ, મોનોગ્લિસરાઇડ્સ આર ધ ફાઇનલ પ્રોડક્ટ ઓફ લિપિડ ડાયજેશન. એટલે લિપિડ ડાયજેસ્ટ થયા પછી ફાઇનલ પ્રોડક્ટ તરીકે ફેટી એસિડ બને, કોલેસ્ટ્રોલ બને અને મોનોગ્લિસરાઇડ્સ બને.